હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે આપણે વાગી ગયા છે 9:15 અને હવે ગેરેજ જવાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારે અહીંયા આવ્યા છે સરસ મજાના ફૂલ. તો જોઈ શકો છો કે 1, 2, 3 અને 4, 5, 6, 7, 8, 9, 10 અને 11 ફૂલ આવ્યા છે. તો અહીંયા કારેલા પણ આવ્યા છે અને પોપૈયાનું 4-5 ઝાડવા છે. તો જોઈ શકો છો કે સરસ મજાના કારેલા પણ અહીંયા આપણે આવ્યા. તો આપણે ગેરેજ હવે નીકળશું અને આપણે કપડાં પણ ખૂબ નહીં ખાશે અને આપણું અહીંયા કલેજું હોઈ ગયું છે. તો ચાલો આપણે ગેરેજ નીકળીએ, તો ગેરેજ જઈને મળીએ. અને આજે થોડુંક મોડું થઈ ગયું, તો ચાલો આપણે નીકળીએ. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છીએ ગેરેજે અને અત્યારે ઇનોવા એક પ્રેશર ભર્યું હતું શનિવારે, તો આજે એની કુલિંગ કોઇલ ખોલવાની છે. તો હવે આપણે કુલિંગ કોઇલ ખોલી નાખી. તો આપણે અત્યારે તો મોબાઈલમાં ચાર્જિંગ નથી, તો ચાર્જિંગમાં મૂકી દઈએ, પછી બધું શૂટિંગ કરાવીને તમને બતાવીશ. તો હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે એનું પ્રેશર ભરવાનું છે. હા, હેલો ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે અત્યારે ઘરે જમવા. તો આપણે જમવામાં છે રિયાંશભાઈની ખીચડી અને રીંગણાનું શાક અને બાજરાના રોટલા અને ઊંધિયું સાથે. અને અમારા રિયાંશભાઈ જો અહીંયા બેઠા બેઠા હિંચકો ખાય છે. તો હમણાં હુતા બેઠા બેઠા પણ હોઈ જાય છે. તો આપણે જમી લઈએ અને એને ઉડાવી દઈએ. તો ચાલો આપણે જમી લઈએ, પછી મળીએ. હાલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવ્યું છે ઓડી ઓઇલ બદલાવા અને સિયાજ અને ઇનોવા ને આપણે આવી ગઈ છે ચા. તો ચા પી લઈએ અને પછી કામ ઉપર લાગી જઈએ. તો અમારા દીપકભાઈ બેઠા ચા પીવે છે. અને હેલો યુટ્યુબ ફેમિલી, તો અત્યારે આપણે પહોંચી ગયા છે ગેરેજથી ઘરે અને નાઈથી કમ્પ્લીટ થઈ ગયા છે. અને થોડીક ભૂખ લાગી હતી જમીન, તો આપણે થોડાક સફરજન ખાઈ નાખી. તો આપણે કાપી નાખ્યા છે સફરજન ને હવે ચાય અંદર અમારા રિયાંશભાઈ હોઈ ગયા છે. અમારા રિયાંશભાઈ અત્યારે હોઈ ગયા છે અને ચોટલી વાર દીધી છે સરસ મજાની. અને આપણે ખાઈ નાખી સફરજન. તો તમારે ખાવો હોય તો ચાલો સફરજન.
તો અમારા રિયાંશભાઈને આજે પહેલી વખત ચોટલી વાળી છે, તો કેવા લાગે છે એ કમેન્ટ કરજો. અને આપણે ખાઈ છીએ સફરજન, તો ખાવો હોય તો ચાલો આવી જાઓ સફરજન ખાવા. અને અત્યારે વાગી 10:30, તો આપણે સફરજન ખાઈને પછી સૂઈ જશું. તો બધાને સફરજન ખાઈને પછી ગુડ નાઇટ. તો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને શેર કરજો બધાય, અને સપોર્ટ કરજો. તો સપોર્ટ કરજો ફૂલ.